સરકાર સ્વચ્છતા અભિયાન ચલાવી રહી છે. 2 ઓક્ટોબરના રોજ શરૂ કરવામાં આવેલ આ અભિયાન અંતર્ગત બધા જ લોકોએ સ્વૈચ્છિક સાફ સફાઈમાં જોડાવાનું હતું. આ અભિયાનમાં ઘણી મોટી સંખ્યામાં લોકો જોડાયા અને નેતાઓએ ફોટા પડાવવા માટે ઝાડું ઉપાડ્યું, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ ચિત્ર રજૂ કરે છે. દિવાળીની સિઝન એટલે અમદાવાદના લાલ દરવાજામાં લોકોની ખરીદી કરવા માટેનું જંકશન. અમદાવાદના લાલ દરવાજામાં તહેવાર દરમિયાન 10,000થી વધુ લોકો મુલાકાત લે છે, પરંતુ હવે અહીં ગંદકીના ઢગ ખડકાયા હોવાથી લોકો આવતા અચકાય છે. જ્યાં જુઓ ત્યાં કચરાના સામ્રાજ્ય જોવા મળી રહ્યા છે. અહીંના વેપારીઓએ વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ યોગ્ય કચરાનો નિકાલ કરવામાં આવ્યો નથી. વેપારીઓને ઘણું બધું નુકસાન થયું છે, પ્લસ આ જે રોડો બી બનાવી ગયા, ખોદકામ કરી ગયા, રોડોનું બી કામ પૂરું છે. તમે અમારી દુકાનમાં જુઓ અત્યારે 30% માલ. તંત્રના લોકોને આ અંગે વારંવાર સ્થાનિક વેપારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવે છે, પરંતુ તંત્રના બહેરા કાને વેપારીઓનો અવાજ સંભળાતો નથી. કોર્પોરેશન દ્વારા અહીં સ્વચ્છતા રેલી નીકળવામાં આવી હતી, પરંતુ અહીં છેલ્લા કેટલાક મહિનાથી સાફ સફાઈ થઈ નથી. વેપારીઓ તહેવાર દરમિયાન લાખો રૂપિયાનો માલસામાન વેચાણમાં મૂકે છે, પરંતુ ગંદકી અને આ તૂટેલા રસ્તાઓને લીધે ગ્રાહકોનો ઘસારો ઓછો થઈ રહ્યો છે, જેના લીધે વેપારીઓને નુકસાન થઈ રહ્યું છે. કેમેરામેન દીક્ષિત દરજી સાથે મિહિર દુધરેજીયા, ન્યૂઝ ઓનલાઈન, અમદાવાદ.